પોમ્પે પિસ્કના ત્રણ પ્રકાર. એટલા હતા પોમ્પે પિસ્કના ત્રણ પ્રકાર. આપણે એમાં સીડી રોમ વિશે જોયું હતું, એમાં સીડી આર. Thank you.
રીરાઇટેબલ કહે છે. તેમાં ડેટા મૂકી શકાય છે અને તેના ઉપર નવી માહિતી લખી શકાય છે. તેને ઇરેઝેબલ ઓપ્ટિકલ ડિસ્ક તરીકે ઓળખવામાં આવે છે. પછી આપણે જોઈએ ડિજિટલ વર્સેટાઇલિટી. ડિજિટલ વર્સેટાઇલ ડિસ્કને ઓપ્ટિકલ
છીએ તે 4.75 ઇંચની વ્યાસ ધરાવતી ગોળાકારની તકતી છે. કેટલી છે? તે 4.75 ઇંચની વ્યાસ ધરાવતી ગોળાકારની તકતી છે, એટલે કે 4.75 નો વ્યાસ ધરાવે તેની ગોળ સીધી આવે છે. સામાન્ય રીતે ડિજિટલ વર્સેટાઇટિસની સંગ્રહ ક્ષમતા 4.7 જીબીની હોય છે. કેટલા જીબીની હોય છે? 4.7 જીબીની હોય છે. તે ઓપ્ટિકલ સ્ટોરેજ માધ્યમ છે, એટલે કે તેમાં લેસર લાઇટના પ્રકાશનો ઉપયોગ કરી અને તેને લખવામાં આવે છે. તે દેખાવમાં કોમ્પેક્ટ ડિસ્ક જેવી હોય છે, પરંતુ તેની સંગ્રહ ક્ષમતા કોમ્પેક્ટ ડિસ્ક કરતાં પણ વધુ હોય છે. કેવી હોય છે? કોમ્પેક્ટ ડિસ્ક કરતાં પણ વધુ હોય છે. તો આ નથી આવ્યું. Thank you.
સ્પેશિયલ બસ પેન ડ્રાઈવને સીપીયુના યુએસબી કાર્ડમાં ભરાવીને ઉપયોગ કરવામાં આવે છે. એટલે યુએસબીનું પૂરું નામ યુનિવર્સલ સીરિયલ બસ છે. હાલ બજારમાં 1 GB, 2 GB, 4 GB, 3 GB, 8 GB, 16 GB, 32 GB, 64 GB કે તેથી પણ વધુ સંગ્રહ ક્ષમતા ધરાવતી પેન ડ્રાઈવનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે આપણે જેટલા જીબીની પેન ડ્રાઈવ લેવી હોય એટલા જીબીની પેન ડ્રાઈવ બજારમાં આપણને મળે છે. એટલે એટલા જ વસ્તુ આપણે એમાં જેટલા જીબીની હોય એટલી વસ્તુ જ આપણે એમાં સંગ્રહ કરી શકીએ છીએ. હાલમાં માહિતીનો સંગ્રહ કરવાના માહિતીની હેરફેર કરવા માટે સૌથી વધુ પ્રચલિત સ્ટોરેજ ડિવાઇસ પેન ડ્રાઈવ છે. અત્યારે હાલ માર્કેટમાં વધારે પડતું પેન ડ્રાઈવનો ઉપયોગ કરવામાં આવે છે. કેમ કે એક જગ્યાથી બીજી જગ્યાએ કોઈ અમુક વસ્તુ લઈ જવી હોય મીટરનો માહિતીનો તો પેન ડ્રાઈવમાં નાખી અને આપણે લઈ જઈ શકીએ અને સરળતાથી લઈ જઈ શકીએ છીએ કે જેને આપણને તકલીફ પડતી નથી. તો હાલ ડિજિટલ ટીવી, MP3, VCD, DVD પ્લેયર, પેન ડ્રાઈવનો સીધો ઉપયોગ કરી શકાય છે. એટલે કે હાલમાં માહિતીનો સંગ્રહ કરવા, માહિતીની હેરફેર કરવા સૌથી પ્રચલિત ડિવાઇસ પેન ડ્રાઈવ તરીકે ઓળખાય છે. હાલ ટેલિવિઝનમાં MP3, VCD, DVD પ્લેયરમાં પેન ડ્રાઈવનો સીધો જ ઉપયોગ કરી શકાય છે. આપણો પાઠ અહીંયા પૂર્ણ થઈ ગયો છે. આપણે અહીંયા મૂલ્યાંકન કસોટી આપેલી છે. જો હું તમને થોડા ભરાવું છું, જો રહી જશે તો આગળના ક્લાસમાં ફરી કરાય છે. તો આપણે અહીંયા મૂલ્યાંકન કસોટી ચાલુ કરીએ. પાર્ટ 3 આવશે ને પછી.
આપણો લેક્ચર અહીંયા પૂર્ણ થાય છે.